જય સ્વામિનારાયણ. શ્રીહરિની આ સ્વાભાવિક ચેષ્ટાને માત્ર એનિમેશન નહીં માનતા. મુક્તો સાથે શ્રીહરિ સાક્ષાત અહીંયા મારા માટે પ્રગટ થઈ આ દિવ્ય લીલા કરી મને દર્શન આપી રહ્યા છે. આવા અહોભાવ સાથે અતિ મહિમાથી રોજે દર્શન કરીશું તો પરમાત્માનો સાક્ષાત્કાર થશે. પ્રથમ શ્રી હરિને રે ચરણે શીશ નમાવું નવતમ લીલા રે. નારાયણની ગાવું મોટા મુનિવર રે. એકાગ્ર કરી મનને જેને કાજે રે. સેવે જાય વનને આસન સાધી રે. ધ્યાન ધરીને ધારે જેની ચેષ્ટા રે. સ્નેહ કરી સંભારે સહજ સ્વાભાવિક રે. પ્રકૃતિ પુરુષોત્તમની સુણતા સજની રે. બેક મટાડે જમની ગાવું હેતે રે. હરિના ચરિત્ર સંભારી પાવન કરજો રે. પ્રભુજી બુદ્ધિ મારી સહજ સ્વભાવે રે. બેઠા હોય હરિ જારે તુલસીની માળા રે. કર લઈ ફેરવે ત્યારે રમુજ કરતા રે. રાજીવ નૈણ રૂપાળા કોઈ હરિજનની રે. માગી લઈને માળા બેવડી રાખી રે. બબ્બે મણકા જોડે ફેરવે તાણી રે. કંઈક માળા તોડે વાતો કરે રે. રમૂજ કરીને હસતા ભેળી કરી રે. માળા કરમાં ઘસતા ક્યારેક નીચી રે. નેત્ર કમળ ને સ્વામી પ્રેમાનંદ કહે રે. ધ્યાન ધરે બહુનામી સાંભળ સૈયર રે. લીલા નટના ઘરની સુણતા સુખડું રે. આપે સુખ સાગરની નેત્ર કમળ ને રે. રાખી ઉઘાડા ક્યારે ધ્યાન ધરીને રે. બેસે જીવન બારે ક્યારેક ચમકી રે. ધ્યાન કરંતા જાગે જોતા જીવન રે. જન્મ મરણ દુઃખ ભાગે પોતા આગળ રે. સભા ભરાય બેસે સંત હરિજન રે. સામું જોઈ રહે છે ધ્યાન ધરીને રે. બેઠા હોય હરિ પોતે સંત હરિજન રે. તૃપ્તન થાય જોતે સાધુ કીર્તન રે. ગાય વગાડી વાજા તેમને જોઈ રે. મગન થાય મહારાજા તેમની ભેળા રે. ચપટી વગાડી ગાય સંત હરિજન રે. નિરખે રાજી થાય ક્યારેક સાધુ રે. ગાય વજાડી તાળી ભેળા ગાય રે. તાળી દૈવન માળી આગળ સાધુ રે. કીર્તન ગાય જ્યારે પોતા આગળ રે. કથા વંચાય ત્યારે પોતે વાર્તા રે. કરતા હોય બહુનામી ખસતા આવે રે. પ્રેમાનંદના સ્વામી મનુષ્ય લીલા રે. કરતા મંગલકારી ભક્ત સભા મારે. બેઠા ભવ ભય હારી જેને જોતા રે. જાય જગ આસક્તિ જ્ઞાન વૈરાગ રે. ધર્મ સહિત જે ભક્તિ તે સંબંધી રે. વાર્તા કરતા ભારી હરી સમજાવે રે. નિજનને સુખકારી યોગને સાંખ્ય રે. પંચરાત્ર વેદાંત એ શાસ્ત્ર નો રે. રહસ્ય કહે કરી ખાંત જ્યારે હરિજન રે. દેશ દેશ ના આવે ઉત્સવ ઉપર રે. પૂજા બહુવિધ લાવે જાણી પોતાના રે. સેવક જન અવિનાશી તેમની પૂજા રે. ગ્રહણ કરે સુખ રાશિ ભક્ત પોતાના રે. તેને શ્યામ સુજાન ધ્યાન કરાવી રે. ખેંચે નાડી પ્રાણ ધ્યાન માંથી રે. ઉઠાડે નિજનને દેહમાં લાવે રે. પ્રાણ ઇન્દ્રિય મનને સંત સભા મારે. બેઠા હોય અવિનાશ કોઈ હરિજનને રે. તેડવો હોય પાસ પહેલી આંગળી રે. નેત્ર તણી કરી શાન પ્રેમાનંદ કહે રે. સાધ કરે ભગવાન મોહનજી રે. લીલા અતિ સુખકારી આનંદ આપે રે. સુણતા ન્યારી ન્યારી ક્યારેક વાતો રે. કરે મુનિવર સાથે ગુચ્છ ગુલાબના રે. ચોળે છે બે હાથે શીતળ જાણી રે. લીંબુ હાર ગુલાબી તેને રાખે રે. આંખો ઉપર દાબી ક્યારેક પોતે રે. રાજીપામાં હોય વાતો કરે રે. કથા વંચાય તો એ સાંભળે કીર્તન રે. પોતે કઈક વિચારે પૂછવા આવે રે. જમવાનું કોઈ ત્યારે હાર ચડાવે રે. પૂજા કરવા આવે તેના ઉપર રે. બહુ ખીજી રીસાવે કથા સાંભળતા રે.
હરે હરે કહી બોલે મર્મ કથાનો રે સુણી મગન થઈ ડોલે ભાન કથા મારે બીજી ક્રિયા માય ક્યારેક અચાનક રે જમતા હરે બોલાય થાય સ્મૃતિ રે પોતાને જ્યારે તેની થોડુંક હસે રે ભક્ત સામું જોઈ બેની એમ હરિ નિત નિત રે આનંદ રસ વરસાવે એ લીલા રસ રે જોઈ પ્રેમાનંદ ગાવે સાંભળ સજની રે દિવ્ય સ્વરૂપ મોરારી કરે ચરિત્ર રે મનુષ્ય વિગ્રહ ધારી થયા મનોહર રે મોહન મનુષ્ય જેવા રૂપ અનુપમ રે નિજન ને સુખ જેવા ક્યારેક ભૂલીએ રે બેસે શ્રી ઘનશ્યામ ક્યારેક બેસે રે ચાકળે પૂરણ કામ ક્યારેક ગુદડું રે ઓછાડે સહિતે પાથર્યું હોય રે તે પર બેસે પીતે ક્યારેક ઢોલિયા રે ઉપર તકિયો ભાળી તે પર બેસે રે શ્યામ પલાઠી વાળી ઘણુક બેસે રે તકિયોથી ગણ દઈને ક્યારેક ગોઠણ રે બાંધે ખેસ લઈને ક્યારેક રાજી રે થાય અતિશય આલી સંત હરિજનને રે ભેટે બાથમાં ઘાલી ક્યારેક માથે રે લઈ મેલે બે હાથ છાતી માહી રે ચરણ કમળ દે નાથ ક્યારેક આપે રે હાર તોરા ગિરધારી ક્યારેક આપે રે અંગના વસ્ત્ર ઉતારી ક્યારેક આપે રે પ્રસાદી ના થાળ પ્રેમાનંદ કહે રે ભક્ત તણા પ્રતિપાલ એવા કરે રે ચરિત્ર પાવનકારી શુકજી સરખારે ગાવે નિક સંભારી ક્યારેક જીભને રે દાંત તળે દબાવે ડાબે જમણે રે પડખે સહજ સ્વભાવે છીક જ્યારે આવે રે ત્યારે રૂમાલ લઈને છીક ખાય રે મુખ પર આડો દઈને રમુજ આણી રે હસે અતિ ઘનશ્યામ મુખ પર આડો રે રૂમાલ દઈ સુખ ધામ ક્યારેક વાતો રે કરતા થકા દેવ છેડે રૂમાલ ને રે વળદેવાની ટેવ અતિ દયાળુ રે સ્વભાવ છે સ્વામીનો પર દુઃખ હારી રે વારી બહુનામીનો કોઈને દુખ્યો રે દેખી ન ખમાય દયા આણી રે અતિ આકળા થાય અનધન વસ્ત્ર રે આપીને દુઃખ ટાળે કરુણા દ્રષ્ટિ રે દેખી વાનજ વાળે ડાબે ખભે રે ખેસ આડસોડે નાખી ચાલે જમણા રે કરમાં રૂમાલ રાખી ક્યારેક ડાબો રે કરકેરી ઉપર મેલી ચાલે વાલો રે પ્રેમાનંદ નો હેલી નિત નિત નવતમ રે લીલા કરે હરિરાય ગાતા સુનતા રે હરિજન રાજી થાય સહજ સ્વભાવે રે ઉતાવળા બહુ ચાલે હેત કરીને રે બોલાવે બહુ વાલે ક્યારેક ઘોડે રે ચડવું હોય ત્યારે ક્યારેક સંતને રે પીરસવા પધારે ત્યારે ડાબે રે ખંભે ખેસને આણી ખેસને બાંધે રે કેડ સંગાથે તાણી પીરસે લાડુ રે જલેબી ઘનશ્યામ જણસ જમ્યાની રે લઈ લઈ તેના નામ ફરે પંગત મારે વારંવાર મહારાજ સંત હરિજનને રે પીરસવાને કાજ શ્રદ્ધા ભક્તિ રે અતિ ઘણી પીરસતા કોઈના મુખ મારે આપે લાડુ હસતા પાછલી રાત્રિ રે ચાર ઘડી રહે ત્યારે દાતણ કરવા રે ઉઠે હરી તે વારે નહવા બેસે રે નાથ પલાઠી વાળી કર લઈ કળશો રે જળઢોળે વનમાળી કોરે વસ્ત્રે રે કરી શરીર ને લુએ પ્રેમાનંદ કહે રે હરિજન સર્વે જુએ રૂડા શોભે રે નાહીને ઉભા હોવે વસ્ત્ર પહેરેલું રે સાથળ વચ્ચે નીચોવે પગ સાથળ ને રે લોહીને સારંગ પાણી કોરા ખેસને રે પહેરે સારી પેઠ તાણી ઓઢી ઉપરણી રે રેશમી કોરની વાલે આવે જમવા રે ચાખડીએ ચડી ચાલે માથે ઉપરણી રે ઓઢી બેસે જમવા કાન ઉઘાડા રે રાખે મુજને ગમવા જમતા ડાબા રે પગની પલાઠી વાળી તે પર ડાબો રે કર મેલે વનમાળી જમણા પગને રે રાખી ઉભો શ્યામ તે પર જમણો રે
કરમેલે સુખધામ રૂડી રીતે રે જમે દેવના દેવ વાહ. વારે વારે રે પાણી પીધાની ટેવ જણસ સ્વાદુ રે જણાય જમતા જમતા પાસે હરિજન રે બેઠા હોય મન ગમતા તેમને આપી રે પછી પોતે જમે જમતા જીવન રે હરિજનને મન ગમે ફેરવે જમતા રે પેટ ઉપર હરિ હાથ ઓડકાર ખાય રે પ્રેમાનંદ નો નાથ ચડું કરે રે મોહન તૃપ્ત થઈને દાંતને ખોતરે રે સળી રૂપાની લઈને મુખવાસ લઈને રે ઢોલીએ બિરાજે પૂજા કરે રે હરિજન હે તે જાજે પાપણ ઉપર રે આટો લઈ અલબેલો ફેંટો બાંધે રે છોગો મેલી છેલ્લો વર્ષા ઋતુ રે શરદ ઋતુ ને જાણી ગયેલા નદીના રે નિર્મળ નીર વખાણી સંત હરિજનને રે સાથે લઈને શાનાવા પધારે રે ઘેલે પૂરણ કામ બહુ જળ પીળા રે કરતા જળમાં નાય જળમાં થાળી રે દઈને કીર્તન ગાય નાઈને ભારા રે મિશ્રી વસ્ત્ર પહેરી ઘોડે બેસી રે ઘેર આવે રંગ લહેરી પાવન યશને રે હરિજન ગાતા આવે જીવન જોઈને રે આનંદ ઉર્ન સમાવે ગઢપુર વાસી રે જોઈને જગ આધાર સુફળ કરે છે રે નેણા વારંવાર આવી બિરાજે રે ઓસરીએ બહુ નામી ઢોલિયા ઉપર રે પ્રેમાનંદ નો સ્વામી નિજ સેવકને રે સુખ દેવાને કાજ પોતે પ્રગટ્યા રે પુરુષોત્તમ મહારાજ ફળિયા માહી રે સભા કરી બિરાજે પૂરણ શશી રે ઉડગણમાં જેમ છાજે બ્રહ્મરસ વરસી રે તૃપ્ત કરે હરિજનને પોઢે રાત્રે રે જમી શામ શુદ્ધ અન્ને બે આંગળીઓ રે તિલક કર્યાની પેરે ભાલ વચ્ચે રે ઊભી રાખી ફેરે સુતા સુતા રે મારા માગી લઈને જમણે હાથે રે નિત ફેરવે ચિત લઈને ભૂલ ના પડે રે કેદી એવું નિયમ ધર્મ કુંવરની રે સહજ પ્રકૃતિ એમ ભર નિદ્રામાં રે ઓઢ્યા હોય મુનિરાય કોઈ જાણે રે લગાર અડી જાય ત્યારે ફડકી રે લાગે સુંદર શ્યામ કોણ છે પૂછે રે સેવકને સુખધામ એવી લીલા રે હરિની અનંત અપાર મેં તો ગાઈ રે કાંઈક મતિ અનુસાર જે કોઈ પીતે રે શીખશે સુણશે ગાશે પ્રેમાનંદ નો રે સ્વામી રાજી થાશે હોરા આવો શ્યામ સ્નેહી સુંદર વર જોવાલા જતન કરીને જીવન મારા જીવ માહી પ્રોવાલા ચિહ્નનો પંગ અંગો અંગના સુરતે સંભાળવાલા નખશિખ નિરખી નૌતમ મારા ઓરમાં ઉતારવાલા અરુણ કમળ સમ જુગલ ચરણની શોભા અતિ સારી વાલા ચિંતવન કરવા આતુર અતિ મન વૃત્તિ મારી વાલા પ્રથમ તે ચિંતવન કરું સુંદર સોળે ચીનવાલા ઉર્ધ્વ રેખા ઓપી રહી અતિશય નવીન વાલા અંગૂઠા આંગળી વચ્ચેથી નીસરીને આવી વાલા પાણીની બે કોરે જોતા ભક્તને મન ભાવી વાલા જુગલ ચરણમાં કહો મનોહર ચીન તેના નામ વાલા શુદ્ધ મને કરી સંભાળતા નાશ પામે કામ વાલા અષ્ટકોને ઉર્ધ્વ રેખા સ્વસ્તિક જાંબુ જવાલા વજ્ર અંકુશ કેતુન પદ્મ જમણે પગે નવાલા ત્રિકોણ કળશ ને ગોપદ સુંદર ધનુષને મીનવાલા અર્ધ ચંદ્ર ને વ્યોમ સાચે ડાબે પગે ચીનવાલા જમણા પગના અંગૂઠાના નખ માહી ચીનવાલા તે તો નિરખે જે કોઈ ભક્ત પ્રીતિએ પ્રવીણ વાલા એ જ
નિજ અંગૂઠાને બારે તિલક નવતામ ધારો વાલા પ્રેમાનંદ કહે નિરખો પ્રીતે પ્રાણ લઈ વારું વાલા હવે મારા વાલાને નહીં રે વિસારું રે શ્વાસ ઉચ્છ્વાસે તે નિત્ય સંભારું રે પડ્યું મારે સહજાનંદજી શું પાનું રે હવે હું તો કેમ કરી રાખીશ છાનું રે આવ્યો મારે હરિવર વરવાનું ટાણું રે એ વર નહીં મળે ખર્ચે નાણું રે એ વર ભાગ્ય વિના નવ ભાવે રે એ સ્નેહ લગ્ન વિના નવ આવે રે દુરીજન મન રે માને તેમ કેજો રે સ્વામી મારા હૃદયની ભીતર રેજો રે હવે હું તો પૂરણ પદવીને પામી રે મળ્યા મને નિષ્કુળાનંદના સ્વામી રે હવે મારા વાલાના દર્શન સારું હરિજન આવે હજારે હજારો ઢોલીએ બિરાજે સહજાનંદ સ્વામી પૂર્ણ પુરુષોત્તમ અંતર જામી સભા મધ્ય બેઠા મુનિના વૃંદ તેમાં શોભે તારે વિદ્યો જેમ ચંદ દુર્ગપુર ખેલ રચ્યો અતિ ભારી ભેળા રમે સાધુ અને બ્રહ્મચારી તાળી પાડે ઉપડતી અતિ સારી ધૂન થાય 14 લોક થકી ન્યારી પાઘલડીમાં છોગલિયું અતિ શોભે જોઈ જોઈ હરિજનના મન લોભે પધાર્યા વાલો સર્વે તે સુખના રાશિ સહજાનંદ અક્ષરધામના વાસી ભાંગી મારી જન્મો જનમની ખામી મળ્યા મને નિષ્કુળાનંદના સ્વામી વંદો સહજાનંદ સ્વરૂપ અનુપમ સાર ને રે લોલ જેને ભજતા છૂટે ફંદ કરે ભવ પાર ને રે લોલ સમરો પ્રગટ રૂપ સુખધામ અનુપમ નામ ને રે લોલ જેને ભવ બ્રહ્માદિક દેવ ભજે તજ કામ ને રે લોલ જે હરિ અક્ષર બ્રહ્મ આધાર કે પાર કોઈ નવ રહે રે લોલ જેને શેષ સહસ્ત્ર મુખ ગાય નિગમ ને તે કહે રે લોલ વર્ણવ સુંદર રૂપ અનુપ જુગલ ચરણે નવી રે લોલ નકશિક પ્રેમ સખી નાથ રહો ઉર માર રે લોલ આવો મારા મોહન મીઠડા લાલ કે જો તારી મૂર્તિ રે લોલ જતન કરી રાખો રસિયા રાજ વિસારું નહીં ઓરથી રે લોલ મન મારું હોયો મોહનલાલ પાઘલડીની ભાત મારે લોલ આવો ઓરા છોગલા ખોસું છેલ ખાતીલા જો ખાત મારે લોલ વાલા તારું જળ કે સુંદર ભાલ તિલક રૂડા કર્યા રે લોલ વાલા તારા વામ કરણમાં તિલ તેને મનડા હર્યા રે લોલ વાલા તારી ભ્રકુટીને બાણે શ્યામ કાળજ મારા કોરિયા રે લોલ નેણે તારે પ્રેમ સખી નાથ કે ચિત મારા ચોરિયા રે લોલ વાલા મને વશ કે ધીરજ રાજ વાલા તારા વહાલ મારે લોલ મન મારું તલખે જો આકાજ ઠીબકડી છે ગાલ મારે લોલ વાલા તારી નાસિકા નમણી નાથ અધર બિમ લાલ છે રે લોલ છેલ્લા મારા પ્રાણ કરો કુરબાન જોયા જેવી ચાલ છે રે લોલ વાલા તારા દંત દાડમના બીજ ચતુરાઈ ચાવતા રે લોલ વાલા મારા પ્રાણ હરો છો નાથ મીઠું મીઠું ગાવતા રે લોલ વાલા તારે હસવે હરાણું ચિત બીજું હવે નવા ગમે રે લોલ મન મારું પ્રેમ સખી નાથ કે તમ કે ડેભ મે રે લોલ રસિયા જોઈ રૂપાળી કોટ રૂડી રે ખાવળી રે લોલ વાલા મારું મનડું મળવા ચાય કે જાય ચિતડું ચરી રે લોલ વાલા તારી જમણી ભુજાને પાસ રૂડા તિલ ચાર છે રે લોલ વાલા
વાલા તારા કંઠ વિચે તિલ એક અનુપમ સાર છે રે લોલ વાલા તારા ઉર્મા વિન ગુણહાર જોઈને ઠરે રે લોલ વાલા તે તો જાણે પ્રેમી જન જોઈ નિત ધ્યાન ધરે રે લોલ રસિયા જોઈ તમારું રૂપ રસિક જન ઘેલડા રે લોલ આવો વાલા પ્રેમ સખીના નાથ સુંદર વર છેલડા રે લોલ વાલા તારી ભુજા જુગલ જગદીશ જોઈને જાઉં વારણે રે લોલ કરના લટકા કરતા લાલ આવો ને મારે વારણે રે લોલ વાલા તારી આંગળીઓની રેખા નખમણી જોઈને રે લોલ વાલા મારા ચિત્તમાં રાખું ચોરી કહું નહીં કોઈને રે લોલ વાલા તારા ઉર્મા અનુપમ છાપ જોવાને જીવ આ કરો રે લોલ વાલા મારે હૈડે હરખ ન માય જાણું જે હમણાં મળો રે લોલ વાલા તારું ઉદર અતિ રસ રૂપ શીતળ સદા નાથજી રે લોલ આવો ઓરા પ્રેમ સખીના પ્રાણ મળું ભરી બાથજી રે લોલ વાલા તારી મૂર્તિ અતિ રસ રૂપ રસિક જોઈને જીવે રે લોલ વાલા એ રસના ચાખણ હાર કે છાછતે નવ પીવે રે લોલ વાલા મારે સુખ સંપત હંમેશા મોહન મન ભાવતા રે લોલ આવો મારે મંદિર જીવન પ્રાણ હસીને બોલાવતા રે લોલ વાલા તારું રૂપ અનુપમ દોર મૂર્તિ મન માં ગમે રે લોલ વાલા તારું જોગન જોવા સાત્ય ચિત ચરણે નમે રે લોલ આવો મારા રસિયા રાજીવ નેણ મરમ કરી બોલતા રે લોલ આવો વાલા પ્રેમ સખીના શેણ મંદિર મારે ડોલતા રે લોલ વાલા તારું રૂપ અનુપમ નાથ ઉદર શોભા ઘણી રે લોલ ત્રિવલી જોવું સુંદર છેલ આવો ને ઓરા અમ ભણી રે લોલ વાલા તારી નાભી નવતમ રૂપ ઊંડી અતિ ગોળ છે રે લોલ પટીલંગ જોઈને જાદવરાય કે મન રંગ ચોળ છે રે લોલ વાલા તારી જંગા જુગલની શોભા મનમાં જોઈ રહું રે લોલ વાલા નિત્ય નિરખો પીંડીને પાણી કોઈને નવ કહું રે લોલ વાલા તારા ચરણ કમળનું ધ્યાન ધરું અતિ હેત મારે લોલ આવો વાલા પ્રેમ સખીના નાથ રાખું મારા ચિત્ત મારે લોલ વાલા તારા જુગલ ચરણ રસ રૂપ વખાણું વહાલ મારે લોલ વાલા અતિ કોમળ અરુણ રસાલ ચોરે ચિત્ત ચાલ મારે લોલ વાલા તારે જમણે અંગૂઠે તિલ કે નખમાં ચીન છે રે લોલ વાલા છેલ્લી આંગળીએ તિલ એક જોવાને મન દીન છે રે લોલ વાલા તારા નખની અરુણતા જોઈ શશી કળા ક્ષીણ છે રે લોલ વાલા રસ ચોર ચકોર જે ભક્ત જોવાને પ્રવીણ છે રે લોલ વાલા તારી ઉર્ધ્વ રેખામાં ચિત્ત રહો કરી વાસ ને રે લોલ માગે પ્રેમ સખી કર જોડી દેજો ધન દાસ ને રે લોલ માગે પ્રેમ સખી કર જોડી દેજો ધન દાસ ને રે લોલ રે શ્યામ તમે સાચું નાનું બીજું સર્વે દુઃખદાયક જાણું રે શ્યામ તમે સાચું નાનું રે તમ વિના સુખ સંપત કાવે તે તો સર્વે મહાદુઃખ ઉપજાવે અંતે એમાં કામ કોઈ નાવે રે શ્યામ તમે સાચું નાનું રે મૂરખ લોક મરે ભટકી જૂઠા સંગે હારે શિર પટકી તેથી મારી મનવૃત્તિ અટકી રે શ્યામ તમે સાચું નારું રે અખંડ અલૌકિક સુખ તારું તે જોઈ જોઈ મન મોયું મારું ધરાધન તમ પડવારું રે શ્યામ તમે સાચું નાનું રે બ્રહ્માથી કીટ લગી જોયું જૂઠું સુખ જાણીને વગોયું મુક્તાનંદ મન તમ સંગ મોયું રે શ્યામ તમે સાચું નાનું બીજું સર્વે દુઃખદાયક જાણું રે શ્યામ તમે સાચું નાનું અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર નવખંડ ધરતીમાં સ્વામી છતરાયા ચાલે રાજ
અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર આવી વાલે સત્સંગ સ્થાપ્યો. હરિજનોને કોલ કલ્યાણનો આપ્યો રાત. અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. પાંચે વર્તમાન પાળે ભાઈઓને ભાઈઓ. હરિજન સંગાથે કીધે સાચી સગાયો રાત. અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. ભાઈઓ દેખીને ભાઈઓ છેઠેરા ચાલે. પડી વસ્તુ કોઈની હાથે નવ ચાલે રાત. અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. દેવોના દેવ વાલો ધામના ધામી. પ્રગટ પ્રભુનું નામ સહજાનંદ સ્વામી રાજ. અક્ષરના વાસી વાલો આપણને આચાર્ય તમને સોંપ્યા. પ્રેમાનંદ નો વાલો આનંદકારી. પોતાના જનની વાલે લાજ વધારી રાજ. પ્રગટ ભગવાન મળ્યા તોય સ્વભાવ ન સુધર્યો. આરાવની પર નવખંડ ધરતીમાં સ્વામી છતરાયા ચાલે રાજ. અક્ષરના વાસી વાલો આરાવની પર. સહજાનંદ સ્વામી મહારાજની જય. કોઢે પ્રભુ સકળ મુનિ કે શ્યામ. સ્વામિનારાયણ દિવ્ય મૂર્તિ. સ્વામિનારાયણ દિવ્ય મૂર્તિ. સંતન કે વિશ્રામ. હારે પ્રભુ સંતન કે વિશ્રામ. પોઢે પ્રભુ સકલ મુનિ કે શ્યામ. અક્ષર પર આનંદ ઘન પ્રભુ કિયો હે ભૂપર ઠામ. જેહી મિલત જન તરત માયા. જેહી મિલત જન તરત માયા. લહત અક્ષરધામ. હારે પ્રભુ લહત અક્ષરધામ. પોઢે પ્રભુ સકલ મુનિ કે શ્યામ. શારદ શેષ મહેશ મહામુનિ જપત જેહી ગુણ નામ. જાસ પદરજ શેષ ધરી ધરી. જાસ પદરજ શેષ ધરી ધરી. હોવત જન નિષ્કામ. હારે પ્રભુ હોવત જન નિષ્કામ. પોઢે પ્રભુ સકલ મુનિ કે શ્યામ. પ્રેમ કે પરयांक પર પ્રભુ કરત સુખ આરામ. મુક્તાનંદ નિજ ચરણ ઢીગ ગુણ. મુક્તાનંદ નિજ ચરણ ઢીગ ગુણ. ગાવત આઠો જામ. હરિ ગુણ ગાવત આઠો જામ. પોઢે પ્રભુ સકલ મુનિ કે શ્યામ. સ્વામિનારાયણ દિવ્ય મૂર્તિ. સ્વામિનારાયણ દિવ્ય મૂર્તિ. સંતન કે વિશ્રામ. હારે પ્રભુ સંતન કે વિશ્રામ. પોઢે પ્રભુ સકલ મુનિ કે શ્યામ. પોઢે પ્રભુ સકલ મુનિ કે શ્યામ.